વેલકમ બેક. આગળ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત તરફથી ચાંદની પડવો છે ત્યારે સુરતમાં સુરતીઓ અનેક પ્રકારની ઉજવણી કરતા હોય છે, અનોખી ઉજવણી કરતા હોય છે. ચાંદની પડવોને લઈને ઘારીનું ધૂમ વેચાણ બજારોમાં થઈ રહ્યું છે. આજના દિવસે ઘારી ખાવાનો અનેરો મહિમા છે. મોટી સંખ્યામાં ગ્રાહકો આ પર્વ પર ઘારીની ખરીદી કરતા હોય છે. સુરતી લાલાઓ ઘારીને ખરીદવા માટે આતુરતાપૂર્વક રાહ પણ જોતા હોય છે. મોટી સંખ્યામાં બહુની સંખ્યામાં ઘારીનું વેચાણ થતું હોય છે. સુરતીઓ ચાંદની પડવાની ઉજવણી કરી રહ્યા છે અને તેના ભાગરૂપે જ ઘારી ખરીદવાનું પણ મહત્વ છે. આ મિષ્ટાનને ખાવા માટે પણ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમારા સંવાદદાતા નિકિતા સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. નિકિતા, જે પ્રકારે ચાંદની પડવાની ઉજવણી અનોખી રીતે સુરતી લાલાઓ કરતા હોય છે, અત્યારે કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે અને બજારોમાં કેવા પ્રકારની સ્થિતિ? સુરતનો પોતિકો તહેવાર એટલે ચાંદની પડવો. ચાંદની પડવાની સુરતી લાલાઓ ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરતા હોય છે અને કહેવામાં આવે છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ ખૂબ જ ફેમસ છે. તેમાં ઘારીની જો વાત કરવામાં આવે તો ઘારી તો સુરતનું પોતિકું માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ઘારીની શરૂઆત જ સુરતથી થઈ હતી અને જો વાત કરવામાં આવે તો 1836માં ઘારી બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી. નિર્મળદાસજી મહારાજ હતા કે જેમણે પોતાના જે તેમણે પોતાના જે સૈનિકો છે તેમને તેમના મઠમાં આ પ્રકારની વિશિષ્ટ મીઠાઈ બનાવતા શીખવાડી હતી અને તેનું નામ ઘારી આપવામાં આવ્યું હતું. અને ત્યારબાદ 1857ના વિપ્લવમાં તાત્યા ટોપે દ્વારા આ જે ઘારી છે તે પોતાના સૈન્યને ખવડાવવામાં આવી હતી અને તે દિવસ હતો આ ચાંદની પડવાનો. અને ત્યારથી આ ચાંદની પડવાનો દિવસ ઘારી ખાઈને મનાવવામાં આવે છે. આ દિવસે સુરતીઓ કેટલાય કિલો ઘારી ઝાપટી જતા હોય છે. ત્યારે તમે જોઈ શકો છો અહીં મારી સાથે કેટલાક ગ્રાહકો જોડાયા છે. તમે લાઈન જોઈ શકો છો. આજે જ્યારે ચાંદની પડવાનો તહેવાર છે ત્યારે આ સુરતી લાલાઓ ઘારીદીની ધૂમ ખરીદી કરી રહ્યા છે અને તેને માટે લાંબી લાંબી કતારો લાગી રહી છે. અને આ કતારોની જો વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસથી આ કતારો અહીં જોવા મળી રહી છે. આ પ્રકારની જ કતારો છેલ્લા બે દિવસથી છે અને લોકો આજે જ્યારે ચાંદની પડવાનો તહેવાર છે, આજે જ્યારે તેઓ આ ઘારીની જયાફત માણશે ત્યારે છેલ્લી ઘડીએ પણ ઘારીની ખરીદી કરતા હોય છે. અને ઘારીમાં પણ જેટલી વેરાયટી સુરતમાં મળે છે તેટલી વેરાયટી કસે જોવા મળતી નથી. ત્યારે અહીં કેટલાક ગ્રાહકો પણ આપણી સાથે જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જી બેન, તમારું નામ? સરિતાબેન. તમે કેટલા કલાકથી લાઈનમાં ઊભા છો? અમે તો અત્યારે અડધો એક કલાક થઈ ગયો. આપણું મને તો બોલવું નથી. જી, આપનું નામ જણાવશો? જતીન લશ્કરી. આજે ચાંદની પડવાનો તહેવાર છે, તમે કઈ રીતે મનાવવાના છો? ઘરે અત્યારે ઘારી લઈને ભગવાનને ધરીને પછી ખાઈશું. જી, ચાંદની પડવાનો તહેવાર છે, તેઓ ઘારી લેશે, ભગવાનને ધરાવશે, ત્યારબાદ તેઓ ધાબા પર જશે અને તેમના મિત્રો છે, તેમના પરિવાર છે, તેમની સાથે આ જે ઘારી છે તેની જયાફત માણશે. અને કહી શકાય કે આજના દિવસે હજારો કિલો ઘારી સુરતીઓ ઝાપટી જતા હોય છે અને લગભગ એક માનવા મુજબ 60,000 કિલો જેટલી ઘારીઓનું આજના દિવસમાં વેચાણ થાય છે તેમજ ખાવામાં આવે છે. અને આટલી બધી ઘારીઓ કોઈ પણ જગ્યાએ ખાવામાં નથી આવતી તેમજ ઘારીઓમાં કેટલીક ઘણી બધી વેરાયટી પણ જોવા મળે છે જેટલી વેરાયટી બીજે ક્યાંય પણ જોવા મળતી નથી. આ એક પ્રસિદ્ધ દુકાન છે સુરતની જ. તમે જોઈ શકો છો બહાર જેટલી લાઈન હતી તેટલી જ લાઈન અહીં અંદર પણ જોવા મળી છે. અને આ લાઈન છેલ્લા આ લાઈનમાં લોકો છેલ્લા કલાકોથી ઊભા છે અને કલાકો ઊભા રહીને ત્યારબાદ તેઓ ઘારીની જયાફત માણશે. ત્યારે અહીં જે ઘારી બનાવનાર જે વિક્રેતા છે તેઓ પણ આપણી સાથે જોડાઈ ગયા છે અને આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, આપનું શું નામ છે? મારું નામ છે કુંજન વાલા. હું અહીંયા આ દુકાનમાં એક પાર્ટનર તરીકે કામ કરું છું. કેટલા સમયથી તમારી ઘારીની દુકાન છે?
ઘારી ને અમારી દુકાન ને પર્ટીક્યુલરલી 120 વર્ષ થઈ ગયા છે. ઘારી માં કયા કયા પ્રકારની વેરાયટી જોવા મળે છે? જનરલી ઘારીમાં માવા ઘારી છે, બદામ પિસ્તા, કેસર બદામ પિસ્તા, ડ્રાયફ્રૂટ છે. અને દરેકમાં અત્યારે લોકોના હેલ્થ અને ડાયટ કોન્શિયસના હિસાબે ઓછા ઘીવાળી અને શુગર ફ્રી પણ અવેલેબલ હોય છે. કહેવાય છે આપણે હમણાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે, તો મંદીમાં પણ ઘારીનું ખરીદી એટલી જ પ્રમાણમાં થઈ રહી છે જેટલી પહેલાના સમયમાં થતી હતી, પહેલાના વર્ષોમાં થતી હતી? લોકોને જે તકલીફ છે તેના નામની મંદી આપેલું છે, પણ હવે જે તકલીફ લોકોને છે તેના હિસાબે તો છે જ, થોડો ઘણો ફરક પડે છે, પણ એવું પણ લાંબુ ટૂંકું કહી જ નથી. તમારે ત્યાંની સ્પેશિયલ વેરાયટી કઈ છે? આપણે એક તો માવાઘારી છે, બદામ પિસ્તા અને કેસર બદામ પિસ્તા સ્પેશિયલમાં છે. હવે લોકોને ડાયટ કોન્શિયસના હિસાબે હવે શુગર ફ્રી પણ મળે છે, રાખે છે આપણે. અને આજે ચંદી પડવાનો તહેવાર છે, તમે શું કહેશો? બસ કંઈ નહીં, ઘારી ખાઈને તાજા મજા રહો બસ. જી બિલકુલ, થી તેઓ જણાવી રહ્યા છે ઘારી ખાઓ, તાજા માજા રહો. તે ઉપરાંત કેટલાક બીજા અન્ય ગ્રાહકો પણ છે આપણી સાથે જોડાય, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જી આપનું નામ જણાવો. મુકેશભાઈ પટેલ. તમે જણાવશો, અહીંયા આજે ચંદી પડવાનો તહેવાર છે, તમે કઈ રીતે મનાવવાના છો? આ વર્ષે તો તારા મંદીના કારણે ઘરે દર વર્ષ કરતાં અમે 50% કાપ મૂક્યો છે. એ બે અર્થે મૂક્યો છે, એક તો મંદીના કારણે અને બીજી બાજુ પરિસ્થિતિ પણ એવી છે, લોકોના ધંધા પાણી પણ ઓછા છે, એ હેતુથી અમે કાપ મૂક્યો છે. બાકી અમે એન્જોય તો કરવાના જ છે. આજે ચંદી પડવાનો તહેવાર છે, કઈ રીતે મનાવવાના છો? અમે પહેલાં તો એક સ્વચ્છતાના ભાગરૂપે દરેક સોસાયટીમાં આજે રાતે સ્વચ્છતા અભિયાન પણ છે, સાથે સાથે જે વૃક્ષોનું વાવેલા છે એને પાણી પણ સિંચવાના છે, અને પછી અમે ચંદી પડવો મનાવવાના છે. અમે જે અત્યારે નરેન્દ્ર મોદીએ જે આપ્યું છે એને પગલે ચાલીને એક આ એક સ્ટેપ મૂકવાના છે, અને એ નિમિત્તે અમે આજે ઘારી ખાઈને પછી પાછા સ્વચ્છતા અભિયાનમાં જોડાવાના છે. ચંદી પડવાના તહેવાર વિશે શું કહેશો તમે? ચંદી પડવાના તહેવારમાં તો શું છે, અત્યારે લોકોના જે એન્જોય માટે છે આ એક એવી પ્રવૃત્તિ નથી કે કમ્પલસરી છે, લોકોને એન્જોય માટે આ પ્રવૃત્તિ છે. આ તો અંગ્રેજો કહી ગયા છે અને રહી ગયા છે એવું કામ છે આ બધું. જે બિલકુલ, તો સુરતના લોકો પણ અહીં આપણી સાથે હતા, તેમનું કહેવું છે કે તેઓ એક તહેવાર છે, એક પાર્ટ છે, તેના રૂપે મનાવે છે. તે ઉપરાંત આજે જે ચંદી પડવાનો તહેવાર છે તેની સાથે તેઓએ કોઈક સારું અભિયાન, સ્વચ્છતા અભિયાનને પણ સાથે એની સાથે એડ કર્યું છે, અને તેની સાથે તેઓ ઘારીનું ખાશે, અને એના મિત્રો છે, પરિવારજનો છે, તે બધા સાથે આજે ઘારી છે તેમજ ભૂસું છે તેની જયાફત માણશે. અને કહી શકાય કે તમે આ ઘારી માટે જેટલા સુરતી લાલાઓ ઘેલા હોય છે તેટલા કોઈ પણ ઘેલા નથી હોતા. અને સુરતની ઘારીની જો આપણે ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરતની ઘારી ફક્ત આપણા દેશમાં જ નહીં, ઇન્ડિયામાં જ નહીં, પરંતુ વિદેશોમાં પણ એક્સપોર્ટ થતી હોય છે. વિદેશોમાં પણ સુરતી ઘારીની ખૂબ જ માંગ હોય છે, એટલે એમ કહી શકાય કે કેટલાય દિવસો પહેલાંથી જે લોકો વિદેશમાં હોય છે તેઓ સુરતમાંથી ઘારીઓ મંગાવે છે. તેમના ફ્રેન્ડ્સ છે, રિલેટિવ્સ છે, તેઓને તેઓ ઘારી તેઓ સરપ્રાઈઝ રૂપે તેઓ પોતાની ગિફ્ટ રૂપે મોકલાવે છે. કેટલાય વિદેશીઓ છે જેઓ અહીંથી દર વર્ષે ઘારી મંગાવતા હોય છે, અને તે રીતે તેઓ વિદેશમાં પણ ઘારીની જયાફત માણતા હોય છે. એટલે એમ કહી શકાય કે સુરતી ઘારીની તોલે કોઈ પણ મીઠાઈ આવી શકે તેમ નથી. જી જી બિલકુલ, આભાર નિકિતા માહિતી આપવા માટે. તો ચંદી પડવોને લઈને ઘારીનો અનેરો મહિમા હોય છે, અને આજના દિવસે સુરતના બજારમાં મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે. અલગ અલગ અંદાજમાં સુરતી લાલાઓ ઉજવે છે ચાંદની પડવો. ઘારી ખાઈ ચાંદની રાતની લોકો માણે છે મજા. ચંદી પડવાનો તહેવાર એટલે સુરતમાં ઘારી ખાવાનો તહેવાર તેવું સુરતથી પ્રસિદ્ધ થતા અનેક કેલેન્ડરમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવે છે. સમયની સાથે સાથે ઘારીના રંગરૂપમાં પણ અનેક બદલાવ આવ્યા, અને આજે ઘારી મીઠાઈની દુકાનોમાં વિવિધ ફ્લેવર્સમાં પણ વેચાઈ રહી છે. ઘારીમાં આ વર્ષે એક બે નહીં પણ 12 જેટલી વેરાયટીઓ પણ બજારમાં જોવા મળશે, જેમાં ચોકલેટ ઘારી, કાજુ મેંગો ઘારી, બદામ પિસ્તા ઘારી, કેસર ઘારી, ઓરેન્જ ઘારી, અંજીર અખરોટ ઘારી, સ્ટ્રોબેરી ઘારી, કલકત્તી પાન મસાલા ઘારી, સ્પેશિયલ કૃષ્ણ કસ્તુરી ઘારી, ડ્રાયફ્રૂટ ઘારી અને સુગર ફ્રી ઘારીનો સમાવેશ થાય છે. પિસ્તા અને સાદી એટલે કે ચારોલી માવાની ઘારી બનાવીએ છીએ, અને આ પ્રોસેસ લગભગ 8 દિવસ કન્ટિન્યુઅસ કામ ચાલે છે, અને તેની અંદર લગભગ 50 માણસ સર્વત્ર જોડાયેલા હોય છે.
જો કે ડ્રાયફ્રૂટ અને અન્ય વસ્તુઓના ભાવ વધતા જ ઘારીની કિંમતમાં પણ વધારો જોવા મળ્યો છે, જેને લઈને ઘારી વિક્રેતાઓનું કહેવું છે કે આ વખતે મંદીના કારણે ઘારીનું માર્કેટ થોડું ડાઉન છે. અત્યારે ભાવ હાલની સિઝનમાં 700 રૂપિયા કિલો છે બદામ પિસ્તા, અને 660 રૂપિયા ચારોલી એલચી. મોંઘવારીની માર વચ્ચે ક્યાંય ને ક્યાંય ઘારી મીઠાશ બજારમાં ફિક્કી દેખાઈ રહી છે, ત્યારે સુરતી લાલાઓ મોંઘવારી વચ્ચે કેટલી ઘારીની જાફત ઉડાવશે એ જોવું રહ્યું. ધ્રુવ સોમપુરા સાથે મંતવ્ય ન્યૂઝ સુરત.